નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું પ્રણવ દીક્ષિત, વેપીસી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન પ્રાઇવેટ લિમિટેડ અને આદ્ય શક્તિ નવરાત્રી મહોત્સવ તરફથી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લોકો સૌ આ માધ્યમ દ્વારા સતત મળતા રહીએ છીએ અને આ માધ્યમ એટલે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે લોકો એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ આ બધાના માધ્યમથી આપણે લોકો સતત લાઈવ મળતા રહીએ છીએ અને કંઈક નવી અને કંઈક નવા કલાકારો સાથેની મુલાકાત થતી રહે છે. ફરી એકવાર આજ આ માધ્યમ દ્વારા તમારા લોકો સાથે એક નવા કલાકાર અને જેનું ખૂબ જ ગુંજતું નામ છે એવા કલાકાર સાથે આજે મુલાકાત કરાવીશ તમને. પણ એ પહેલાં ખાસ તમને કહું કે આપ સૌ મિત્રોનો હંમેશા અમને સહકાર મળતો રહ્યો છે, સપોર્ટ મળે છે, તો આપ સૌને વિનંતી છે મારી કે જ્યાં ક્યાંય પણ આપ અત્યારે અમને લાઈવ જોઈ રહ્યા છો તો આપ સતત શેર કરતા રહો, નવા મિત્રોને ખાસ જાણ કરતા રહો કે આપણે લોકો અત્યારે લાઈવ છીએ અને આ માધ્યમ દ્વારા આપણે નવી નવી ઘણી બધી વાતો કરવાની છે. આપણા ગુજરાતનું ગુંજતું નામ એટલે કે કચ્છી મોરલા તરીકે ઓળખાતા એવા વિશાલભાઈ ગઢવી આજ મારી સાથે છે, ત્યારે આપણે લોકો વિશાલભાઈની સાથે ઘણી બધી વાતોચીતો કરશું અને તમને લાઈવ અમે નિહાળીએ છીએ, તમે અમને નિહાળો છો. ખાસ ફરી એકવાર આપ સૌને વિનંતી કરું કે આપ સૌ સતત આ લાઈવ પ્રોગ્રામને શેર કરતા રહો અને તમારા મિત્રોને ખાસ જાણ કરો કે વેપીસી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન પ્રાઇવેટ લિમિટેડ જે નવરાત્રિ મહોત્સવ કરવા જઈ રહ્યું છે, આદ્યશક્તિ નવરાત્રિ મહોત્સવ જે આપના સમક્ષ લાવી રહ્યું છે, એના વિશેની થોડી વાતો આપણે લોકો બધા લાઈવ સાંભળીએ. વિશાલભાઈ ગઢવી, જે આપણે વાત કરી, મેં તમને જે રીતે વાત કહું છું એ પ્રમાણે કે સંગીતની દુનિયામાં એક એવી વ્યક્તિ કે જે સારા એવા ભજનિક પણ કહી શકાય, સારી એવી એક કલા પણ કહી શકાય અને કલા રસિકો માટેની આનંદની વાત કે જેઓ ડાયરામાં પણ પ્રભુત્વ જાણે છે અને ખાસ ગરબામાં પણ પોતાનું વિશેષ મહત્વ ધરાવે છે. છેલ્લા 5 વર્ષથી કચ્છની અંદર નવરાત્રી ગજાવે છે, જ્યાં 15,000 કે 20,000 જેવા લોકો રમતા હોય અને એ નવરાત્રી વિશાલભાઈ 100% એન્જોય કરાવતા હોય. એવા વિશાલભાઈ માટે જાજુ તો શું કહું, પણ એટલું કહીશ કે કચ્છ એ કલાનો પ્રદેશ છે અને કલાના પ્રદેશમાં જ્યારે આવી વ્યક્તિ હોય ત્યારે દરેકે દરેક ઘરમાં દરેક વ્યક્તિ નાના નાની કલા સાથે સંકળાયેલી હોય. કોઈ પણ વ્યક્તિ નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય, પણ જે પ્રદેશમાંથી, કચ્છ પ્રદેશમાંથી જ્યાંથી વિશાલભાઈ પધારી રહ્યા છે, એ પ્રદેશમાં કોઈ પણ ઘરમાં તમે જાઓ ત્યાં તમને એક કલાકાર જોવા મળે. આવા ધુરંધર કલાકારો જ્યાંથી આપણને મળ્યા છે, આપણી ધરાને મળ્યા છે, એવા વિશાલભાઈ આજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આઈડ લાઈક ટુ રિક્વેસ્ટ યુ ઓલ વન્સ અગેન કે આપ સૌ લાઈવ જોઈ રહ્યા છો, સતત શેર કરતા રહો, સતત અમને લોકોને પ્રમોટ કરતા રહો, અમારી સાથે રહો. હું આજ વિશાલભાઈ સાથે તમને ઘણી બધી વાતો કરવા આગળ લઈ જાઉં. વિશાલભાઈ, ખાસ વેલકમ ટુ વેપીસી ઇવેન્ટ પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન કે જ્યાં તમે અત્યારે અમારી સાથે છો અને આ એક અમારા માટે આનંદની વાત છે કે કચ્છમાંથી તમે આજ જામનગર આવો છો નવરાત્રિ મહોત્સવ અમને બધાને એન્જોય કરાવવા માટે. તો વેલકમ ટુ જામનગર. જી, ધન્યવાદ, થેન્ક યુ. વિશાલભાઈ, થોડી તમારા વિશેની મને કંઈ માહિતી મળે. તમારા કચ્છ વિશે તમે ઘણું જાણીએ છીએ, આમ તો એવું કહેવાય કે ભાઈ હાલાર અને કચ્છનો તો કંઈક નાતો જ એવો છે કે બંને સાથે જ છે, પણ કંઈક એવું તમારું કચ્છી અમને સંભળાવો કે જે અમે લોકો આમ સાંભળતા હોઈએ અને અમને આનંદ આવે કંઈક. જી જી, પહેલાં તો હું આદ્યશક્તિ નવરાત્રી અને વ્યાપસી ઇવેન્ટનો ધન્યવાદ અને આભારી એટલા માટે છું, કારણ કે અમને આમ તો કચ્છ એવો પ્રદેશ છે કે કલાનો તમે કીધું ને જાણકાર અને વેદું છે, એટલે કચ્છ અમને રજા ના આપે નવરાત્રિમાંથી, પણ અમને અહીંયા લઈ આવ્યા છે, અમને મોકો આપ્યો છે, એ આભાર માનું છું. અને તમે જે કચ્છની વાત કીધી કે કાંઈક એવો સંભળાવો, તો કચ્છ પ્રદેશમાંથી એક ગીત બહુ ફેમસ ગીત છે એ તમને સંભળાવું. પણ આપ સંભળાવવાની પહેલાં ફરી એકવાર મિત્રોને કહી દઉં કે ભાઈ શેર કરવાનું શરૂ કરી દે, જો વિશાલભાઈ કંઈક લલકારી રહ્યા હોય એવું મને લાગે છે, તો આપણે લોકો સાંભળ્યા સરસ મજાની વાત. અને જે કોઈ મિત્રો અત્યારે અમારાથી થોડા દૂર છે એ બધા આ માધ્યમ દ્વારા અમારી સાથે ઝડપથી જોડાય. પહેલા જમાનામાં સંદેશા વ્યવહારમાં કંઈ મોબાઈલનો કંઈ વ્યવહાર હતો નહીં, ખરી વાત છે, અને બાર ગામ જાય કમાવા માટે તો એ પત્ર દ્વારા કે વ્યવહાર કરે, અને એ યાદગાર માટે એક વિનંતી આપે, એને આપણે કેળો કહી શકાય, એટલે કચ્છીમાં એને છલડો કહે છે. એ એ વીટી તો હું માનું છું ત્યાં સુધી શ્રી રામના સમયથી. જી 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 જી, બિલકુલ, એટલે એની યાદ આવે અને યાદ એટલા માટે કરે કે વીંટી યાદ લે તો એની યાદ આવી જાય ત્યાંથી, એટલા માટે કચ્છી એને છલડો કહેવાય છે. એટલે એ છલડો તમને એક ઝલક આપું. જી,
સરસ, તમે અમને બ્રીફ કર્યું કે ભાઈ વીટી આપે અને એના વિશેની વાત છે, અને બહુ સાચી વાત કરું તો હું પોતે ગરબા ફિલ્ડ નો માણસ છું, એટલે જો થોડું પણ તમે વધારે ગાયું હોત તો મારે ઊભું થઈ જવું પડે એવી પરિસ્થિતિ છે, તો આ આનંદની વાત છે. પણ આ જે શબ્દો છે, જે લિરિક્સ છે, એને થોડું તમે એલોબોરેટ કરી શકો અમારા સુધી કે ભાઈ આ છલડે આએ રુલાઈ, તો જ્યાં જે વિદેશ વસતો હોય અથવા તો જે બાબતે ગયો હોય એની યાદ આવે એટલે વીંટીને જુએ એની યાદ આવે. છલડો એટલે વીંટી, છલડે આહી રુલાઈ, રુલાઈ એટલે મને યાદ આવી છે, એટલે છલડાને જુએ ને એને યાદ આવી જાય એટલે આંસુ આવી જાય છે. છલડે આહી રુલાઈ મૂકે યાદ સજણજી આઈ, મને જે બેઠા છે મારા ઘરે એની યાદ આવી સજણ, અદાવો છલડે આહી રુલાઈ, મને યાદ સજણો ને વીંટીને જુએ ને એટલે એને ખ્યાલ આવી જાય. એવા કઈ શબ્દ છે. વિશાલભાઈ, તમે આજ 5 વર્ષથી તો કચ્છ ગજાવો છો એવું કહી શકાય. જી જી. પણ આપની આ કરિયર ક્યાંથી શરૂ કરી તમે સિંગિંગ ફિલ્ડમાં, એટલે કે સંગીત? આમ તો આપણે જે રીતે વાત થઈ પ્રમાણે કે બાળક જ્યારે ઘોડિયામાં હોય ત્યારે પણ એની અંદર કદાચ રોતું હોય ને તો પણ સૂરમાં રોતું હોય એવો આ પ્રદેશ છે કચ્છ, અને આપણે તો એવું સાંભળ્યું છે નાનપણથી કે ભાઈ કચ્છડો બારે માસ, એટલે અહીંયા તો કદાચ બારે માસ જો બાળક રોવે તો એ સૂરમાં જ રોતું હોય, પણ આ રડવા પાછળ એક સૂર હોય. પણ તમારી કરિયરની શરૂઆત તમે ક્યાંથી કરી? જી બિલકુલ, આમ તો જ્યારથી સમજ આવી ત્યાંથી ઘરમાં સંગીતનું વાતાવરણ, મારા મોટા ભાઈ મારા બાપુજી સંગીત વિશે બહુ ઊંડી સમજ ધરાવે છે, અને ઘરમાં વાતાવરણ તો ખરો જ, અને સ્કૂલમાં પણ આમ હું ગાતો, સ્પર્ધા તરીકે ભાગ રહેતો, બધી રીતે મને સાહેબો ગવડાવતા. પણ હું કોલેજ કરતો ભુજમાં, તો યુવા મહોત્સવમાં મેં ભાગ લીધો, અને ત્યાં પણ મેં ઘણા બધા કાર્યક્રમ આમ કરેલા કોલેજ દરમિયાન. અને પછી પહેલો મારો ફર્સ્ટ પ્રોગ્રામ, આમ બધા ભાઈબંધ દોસ્તાર સર્કલમાં બધા કે તું ગાય છે સારો, અવાજ સારો છે, અને આ તો વારસામાં મળેલી છે એટલે તારે ગાવું જોઈએ ખરેખર. એટલે મારે અંદરથી થયો કે ના ગાવું જોઈએ, એટલે મારે ગામની બાજુમાં ભદ્રેશ્વર ગામ છે ત્યાં પહેલો મેં પ્રોગ્રામ કરેલો છે, ડાયરાનો પ્રોગ્રામ, ત્યાંથી મારી શરૂઆત થઈ છે. આમ ડાયરાથી આપણે શરૂઆત કરી, ડાયરાથી શરૂઆત, એ પ્રોગ્રામમાં મને 551 મળ્યા છે એ મને આજે યાદ છે. પણ એવું કહેવાય ને કે લાઈફની પહેલી સેલેરી હોય એ હંમેશા યાદ રહેતી હોય, કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ કરિયર પર પહોંચતી હોય, કરિયરના કોઈ એક સ્ટાન્ડર્ડ પર સ્ટેજ પર પહોંચતી હોય, પણ એનો પહેલો પે એમને હંમેશા યાદ હોય એવી રીતે વિશાલભાઈ જે આપણી સાથે શેર કરે છે કે ભાઈ એમને હું પહેલું મહેતાણું એમને 501 મળ્યું હતું, અને કેવું કેવું ફીલ હતું તમને, કેવું લાગતું હતું ત્યારે? અરે આજના કદાચ 5 લાખ બરોબર 551 મને લાગે છે, કારણ કે એ વખતે આપ જ્યાં ક્યાંથી લાઈવ જોતા હો એકવાર આપ તાલી પાડી દેજો, કારણ કે આ એક ખરેખર આનંદની વાત છે કે જે વ્યક્તિ એવું કહી શકે કે ભાઈ આજના 5 લાખ બરાબર મને તે દિવસે 5 લાખ લાગ્યા હતા. અને વિશાલભાઈ મને ખાસ એ જણાવો કે તમે આમ જે ફિલ્ડમાં જે વાત કરી કે સમજ પડી ત્યારથી તમે છો, પણ તેમ છતાં શરૂઆત તમારી જે આ પ્રોગ્રામની તમે કરી તો કયા વર્ષથી આપે કરી? શરૂઆત તો મારો પહેલો પ્રોગ્રામ તો નાના મોટો પ્રોગ્રામ મેં 2010-11 પણ જે માર્કેટમાં અંદર ને મારી રીતે હું પ્રોગ્રામ કરવાનો ચાલુ 2014 કર્યો છે. બરાબર છે. આપ દિગ્ગજ કલાકાર છો કચ્છના, અમે તો અમે જામનગરમાં અત્યારે જ્યાં ક્યાંય પણ કહીએ છીએ કે ભાઈ અમારા કચ્છનો મોરલો જામનગર પધારી રહ્યો છે, તો હું આજની જે આપણા લોકોની લાઈવ ઇવેન્ટ છે એની અંદર મારો શેર ઓછો રાખીશ અને હું આપની પાસેથી વધારે સાંભળીશ. તમારી વાત વતી એક વાત કરું, જી આમ કચ્છથી બહાર જવાનું ઈચ્છા તો ખરી અંદરથી, બરાબર, પણ શિડ્યુલ એવી રીતે કે કચ્છથી બહાર બહુ ઓછા પ્રોગ્રામ કરીએ અમે, કારણ કે કચ્છમાં એવી રીતનો સંગીતનો માહોલ છે એટલે કચ્છમાંથી બહુ ઓછા પ્રોગ્રામ બહાર જતા હોય, અને ફોન આવતો હોય કે આવો કચ્છમાં, પણ આ વખતે હું વ્યાપસી ઇવેન્ટનો ખૂબ આભારી છું કે આ વખતે મને બોલાવ્યો છે, અને લગભગ હજી સુધી લગભગ 2-3 મહિના પહેલાંથી જ મને કહી દીધું ને મારે આયોજન કરવા એટલે વેપીસી ની આભાર છો. વેપીસી ની આપ વાત કરો છો તો ખાસ તમને જણાવું કે વેપીસી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન પ્રાઇવેટ લિમિટેડ કે જે ગુજરાતના દિગ્ગજ કલાકારોને હંમેશા એની સાથે રાખે છે, અને ખાસ આ એક એવું પ્લેટફોર્મ છે કે કોઈ પણ કલાકાર છે, એ કલાકાર જ્યારે ક્યારે પોતાનું એક આગવું પરફોર્મન્સ આપતું હોય ત્યારે એને હંમેશા પ્રમોશન મળ્યું છે,
અને આપ જોઈ શકો છો કે અમારી પાછલી નવરાત્રીઓમાં જે જે કલાકારો અમારી સાથે હતા એ પણ આજે અમારી સાથે છે. એમાંથી ઘણા બધા અમારી સાથે નથી પણ એ પોતાના એક સ્ટેજ પર આગળ છે. અને અમે લોકો પણ ખૂબ ખૂબ આભારી છીએ કે આજે અમને લોકોને તમારા જેવા દિગ્ગજ કલાકારોનું સમર્થન મળે છે ત્યારે આપણે લોકો કંઈક નવું કરી શકીએ, નવું આપી શકીએ. ખાસ આપે જે આ કાર્યક્રમની શરૂઆતો કરી 2014માં આપ વાત કરો છો અને કચ્છમાંથી બહાર નીકળવાનો તમને ક્યારેય કોઈ સમય મળ્યો જ નથી એવું આપ કહો છો, તો એવું માની શકીએ કે કચ્છની બહાર નીકળવાની કોઈ ઈચ્છા જ નથી કે ત્યાંના પ્રોગ્રામ કે ત્યાંનું ઓડિયન્સ તમને એટલું બધું ફોલો કરે છે? ફેન ફોલોઅર્સ વિશે થોડું તમે કહો. જી, આમાં એવું છે કે કચ્છથી બહાર આમ તો પ્રોગ્રામ થાય છે મુંબઈ, આમ તો જામનગરમાં ડાયરાનો પ્રોગ્રામ કર્યા છે પણ બહુ ઓછા. એટલે એનું એક એક કારણ, વિશેષ કારણ એ છે કે નવરાત્રી 3-4 મહિના અગાઉ બુક થતી હોય છે. ખરી વાત છે. અને કચ્છમાં જે સિંગર હોય મોસ્ટ ઓફ એ બુક થઈ જતા હોય છે, એટલે એ કારણે બહાર જવાનું ઓછું થાય છે. ઓર્ગેનાઇઝર્સ તમને બહાર નીકળવા નથી દેતા એના જેવું થઈ શકે. બિલકુલ, જી બિલકુલ. એવું એવું કહેવાય ને કે જે કોઈ પણ હીરો છે એ હંમેશા હીરો કોઈ પણ માલિક પાસે રહે એવું લાગવું જોઈએ, એટલે આવું હોઈ શકે. પણ સાથે સાથે ખાસ મારું એવું પણ તમને પૂછવાનું કરું કે આપ ડાયરા પણ કરો છો, ભજન સંતવાણીના કાર્યક્રમો પણ કરો છો અને સાથે સાથે આપ ગરબામાં પણ એક ગુંજતું નામ છો, તો આ બધામાં કોઈ ડિફરન્સ તો હશે ને કે જે તમે અલગ અલગ વસ્તુ આપી શકો? ખાસ અમારા જામનગરના જે દર્શક મિત્રો છે અત્યારે બધા અમને મિત્રો લાઈવ જોઈ રહ્યા છે, ખાસ અમારા મિત્ર સુમતભાઈ છે, દીક્ષિતભાઈ છે, બધા લાઈવ જોવે છે, તો અત્યારે એ લોકો બધા અત્યારે જોઈ રહ્યા છે, તો એ લોકોને ખાસ જાણવું છે, અમારા બધા મિત્રોને જે કોઈ અત્યારે અમારી સાથે જોડાયેલા છે બધાને જાણવું છે કે તમે અહીં આદિશક્તિ નવરાત્રી મહોત્સવમાં ગરબા ગાવા માટે પધારવાના છો, તો ગરબામાં આપ શું આપવાના છો, શું હશે કે જે ભજન સંતવાણીથી કે ડાયરાથી કંઈક અલગ હશે અને ગરબામાં મળશે? આમ તો સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ એવો પ્રદેશ છે જે આપણા સંસ્કૃતિ સભર જે ગીતો છે, લોકગીતો જે વારસામાં આપણને મળ્યા છે એ બહુ સાંભળે છે. લોક સંગીત એટલે સૌરાષ્ટ્ર બહુ સાંભળે છે, કારણ કે અમને એવો અનુભવ પણ થયો છે. એટલા માટે જે આપણા સંસ્કૃતિ સભર આપણા વડવાઓ જે ગાઈ ગયા છે એ અમે લોક સંગીત અહીંયા આદિશક્તિ નવરાત્રીમાં અમે સંગીતની સાથે સંસ્કારો પણ બસ કહેવાનો મતલબ એટલે એ અહીંયા હું રજૂ કરીશ. અને એનાથી ઉપરાંત જે અમારા કચ્છમાં જે ગવાય છે કદાચ તમે પહેલી વાર અહીંયા સાંભળશો બરાબર, તો એ હું વધારાના અહીંયા એડ કરી અને જામનગરની જનતા સામે. તો અમારા જામનગર માટે એક આનંદની વાત હશે કે કચ્છના ગીતો, કારણ કે મેં તમને જે રીતે વાત કરી કે ભાઈ જામનગર હાલારનો જે સંબંધ છે કચ્છ સાથે બહુ મજબૂત છે અને આમ તો હાલારને કચ્છ એક જ કહેવાતું જે તે સમયે, તો એ આનંદની વાત છે કે તમે કચ્છના ગીતો અમને સંભળાવશો. પણ મારો દર્શક મિત્રો તરફથી એક એવો આગ્રહ કરો કે કંઈક ફરી એકવાર તમે સંભળાવો, ભલે છલડો તમે સંભળાવ્યો તો હવે કંઈક બીજું એવું સંભળાવો કે જે અમને આનંદ આવે. જી જી બિલકુલ. આપણા લોકગીતોમાંથી એક જૂનું લોકગીત છે. હા જી, બસ એ આનંદની વાત છે. હે જીલણ તોડા પાણી, જીલણ તારા પાણી, મને ખરા ઝેર લાગે, મને વોખ વોખ લાગે. હે જીલણ તોડા પાણી પાણી, બાપ મુજ વેરી, બાપ મુજ વેરી, મને વેરી ડામાં દીધી, મારી ખબરો દીધી. જીલણિયાના પાણી, જીલણ તોડા પાણી, મને ખરા ઝેર લાગે, મને વખ વખ લાગે. બહુ સરસ વિશાલભાઈ, ખરેખર આનંદની વાત છે. અને હવે મારા માટે તો બહુ અગત્યની વસ્તુ એવી છે કે હવે પહેલા નોરતા નહીં, હું આતુરતાપૂર્વક રાહ જોઈશ કે ભાઈ તમારી સાથે આનંદ લઈએ અને આ બધા ગીતોનો, લોકગીતોનો આપણે લોકો રસ માણીએ. પણ તમારે જ્યારે કચ્છી ગીતો ગાઓ છો ત્યારે અમને થોડું તો સમજાવવું પડશે કે ભાઈ આના વિશે તમે શું કહો છો, આ લોકગીત શું કહેવા માંગે છે? જી જી, જીલણ તારા પાણી એટલે એક ઐતિહાસિક એક ઘટના બની ગઈ છે. દીકરી જાય સાસરે એના માટે, પછી જે એના ત્રાસ કે હોય કે એ રીતે એક ઐતિહાસિક ઘટના છે એના ઉપર જે છે, આ એના જીવનની ઘટનાઓ છે બધી. ગીત હોય એના પાછળ કંઈક હોય, આમ નહીં કે આડેધડ બનાવી નાખીને બીજા દિવસે ભૂલી જતા હોય એવું નથી. આ આપણા લોકગીતો જે વારસામાં આવે છે એ જ છે જીલણ તારા. એટલે જ આપણે વાત કરી કે ભાઈ આપણે ગીતોની સંગીતની સાથે સંસ્કારોનું પણ આની અંદર માધ્યમ આપણે સાચવવાના છીએ. અને ખાસ એક અમારું સતત એવું ઓલું હોય છે વેપીસી ઇવેન્ટ્સનું
કે એ હંમેશા એવું સાચવે છે કે ભાઈ જેમાં સંસ્કારોની ગરિમા જળવાયેલી રહે, સંસ્કૃતિ જળવાયેલી રહે, અને ખાસ આજના યુવા વર્ગને ગમે એ ટાઈપના સારા માયલા બધા લોકગીતો અને સંગીત આપણે રજૂ કરીએ. હા, આપણા ગુજરાતી લોકસંગીતોમાં ખજાનો પડ્યો છે જી, જે આપણે યુવાન વર્ગને આકર્ષી શકે અને જે વડવાઓ જે જૂના સાંભળતા હતા એ પણ સાંભળી શકે, માતાઓ બહેનો આનંદ થાય એવો ખજાનો ભર્યો છે આપણા લોકસંગીત વારસામાં. ગાયક તરીકે જ્યારે આપ લોકસંગીત લોકગાયક છો જી, ત્યારે આ ખાસ આટલું ધ્યાન તમે રાખો તો હું એવું માનું છું કે આનંદની સાથે, આ એક આનંદનો તહેવાર છે, માના નવલા નોરતા છે, પણ માની આરાધનાની સાથે સાથે ખરેખર આપણા યુવા વર્ગને આપણે લોકો ઇતિહાસ તરફ લઈ જઈ શકશું, અને એ લોકો જો સમજી શકે તો આપણી સંસ્કૃતિને પણ આપણે લોકો આમાં ઉજાગર કરી શકશું. પણ એક લોકગાયક તરીકે હું ફરી એકવાર તમને એવું પૂછીશ કે આ જે બધા ગીતોનો ખજાનો છે, જે કંઈ પણ આ બધા ગીતો છે, એ બધા ગીતો ખરેખર એની પાછળનો મર્મ શું? મર્મ એટલે કોઈ હર્ષ ઉલ્લાસમાંથી ગીત નીકળેલો હોય, કોઈ સંવેદનામાંથી, લાગણીમાંથી નીકળેલો હોય, ભયંકર કષ્ટમાંથી નીકળેલો હોય, એટલે એ જે કવિ હૃદય છે ને એ માહોલ અનુસાર, એની પોતાની માનસિકતા અનુસાર રજૂ કરતા હોય છે આપણા કવિઓ જે થઈ ગયા છે, એટલે એ સાંભળવો ખરેખર લાવો છે. કવિ આજ આજના વાતાવરણ પ્રમાણે આજ ગીત લખ્યો, કાલ કદાચ એ શબ્દ ન પણ લખી શકે, કારણ કે એ વાતાવરણમય હોય છે, એ વાતાવરણમાંથી જ શબ્દો પ્રસ્તુત થતા હોય. બિલકુલ, એટલે એનો કંઈક લોકો ઉપર પ્રભાવ અલગ જ પડતો હોય. બરાબર છે, અને આ પ્રભાવને કારણે એ લોકો એ બધા ગીતોને સંગીતમાં ઢાળી શકતા હોય છે. જી જી જી, બિલકુલ. ગાયકના ગળાની ખૂબી છે કે એને કયા રાગમાં વાળવો. એ તો એવું કહેવાય ને કે શબ્દો છે એ તો ખાલી શબ્દો જ છે, એક નોટની અંદર લખેલું કે કાગળ ઉપર લખાયેલા ખાલી બસ શબ્દો છે, પણ એ શબ્દોને જ્યારે સંગીતમાં ઢાળીએ અને એ સંગીતમાં ઢાળ્યા પછી કોઈ સારા ગાયકના કંઠે આપણે સાંભળીએ ત્યારે આપણને એની સાચી ખબર પડે, સાચી પરખ આપણને મળે. આપણે લોકો તો એક કોમન પીપલ છીએ, નોર્મલ વ્યક્તિઓ છીએ, આ સંગીતના દિગ્ગજો છે, જે લેખકો છે, જે કવિઓ છે, એ જ્યારે લખે અને આ લોકો જ્યારે એને સંગીતમાં ઢાળીને એના કંઠમાં જ્યારે આપણા સુધી પ્રસ્તુત કરે ત્યારે આપણે લોકો ઘણું બધું સાંભળી શકતા હોઈએ. આપણે લોકો આ સતત સાંભળીએ છીએ. વિશાલભાઈ જે આપણા જામનગરમાં પધારી રહ્યા છે વાયપીસી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન પ્રાઇવેટ લિમિટેડના માધ્યમથી આદ્યશક્તિ નવરાત્રિ મહોત્સવમાં, અને આ નવરાત્રિ મહોત્સવની આપણે લોકો તૈયારીઓમાં અત્યારે ખૂબ જ આગળ વધ્યા છીએ, અને યુવા વર્ગ અત્યારે થનગનાટ સાથે આ નવરાત્રિને આવકારવા માટે આતુર છે. ત્યારે વિશાલભાઈને હું ખાસ એવું કહીશ કે આપ ગઢવી સમાજથી છો અને માં મોગલનું એક આપ જે કંઈ પણ અનુસરણ કરતા હો, તો અમારા ઘણા બધા ખેલૈયાઓ છે કે જે લોકોને આ બધા ગરબાઓ પણ બહુ ગમતા હોય છે, તો આમાં ખાસ કંઈ એવું તમે અમને સંભળાવી શકો? જી બિલકુલ, મોગલમાંના તો ઘણા બધા ગીતો જે પ્રચલિત થયા છે, એમાંનું એક કારણ કે આ નવરાત્રિ એક જાતનું મેળું કહેવાય. હા, લોકો 9-10 દિવસ આનંદમાં રમતા હોય છે, કારણ કે બધાના દુઃખો દૂર કરીને રાતના અહીંયા આવતા હોય, એટલે એક જાતનો આ મેળો છે. એટલે આ મેળો માને પણ વાલો, આદ્ય શક્તિ આઈમાં ખુદને અંબાને વાલો, પછી મોગલ કયો કે સોનલ કયો કે એના કદાચ નામ અલગ, તત્વ એક જ છે, તત્વ એક જ છે. એટલે મોગલમાંનું બહુ પ્રચલિત એક ગીત એ તમને મુકડો સંભળાવું. આવો મેળો છે માને વાલો વાલો માં, આવો મેળો છે માને વાલો હણમીને આઈને હાલો, મોગલ ના સંગે હાલો આયલ ના વેડે હાલો માં, મોગલ માણી લડી લડી પાય લાગા હે દયાલી દયા માંગા રે, મોગલ માણી અવગોડની છે યાટી એ છોડાવા થાને માટી માં, મોગલ માણી. મારે સંજયભાઈને વિનંતી કરવી પડશે કે ભલે 29 તારીખથી નવરાત્રી શરૂ થાય છે પણ 4-5 દિવસ વહેલું તમે શરૂ કરી દો, હવે અમારા લોકોની આતુરતા આગળ વધતી જાય છે અને હવે એનો અંત ઝડપથી આવે એવું સારું છે. બસ ખરેખર આ આનંદની વાત છે કે આટલા સરસ મજાના તમે ગરબા અમારી સાથે જ્યારે શેર કરશો ત્યારે અહીંયાનો માહોલ કંઈક પવિત્રતાની કોઈ ચરમસીમા પર હશે એવું આપણે માની શકીએ, અને ખાસ માના નવલા નોરતા કે જેમાં ભક્તિ અને શક્તિનો સંચાર થતો હોય, અને આ આરાધનામાં ઘણા એવા વડીલો છે, ઘણા એવા લોકો છે કે જેઓ સતત
એમની ભક્તિમાં પોતાનું 9 દિવસનું યોગદાન આપે છે, લોકો અનુષ્ઠાનમાં બેસે છે, અને આ પવિત્ર માહોલમાં જ્યારે આટલા સરસ મજાના માતાજીના અને આપણા લોકગીતો લોકસંગીતના ગીતો જ્યારે આપણને સાંભળવા મળે તો આ નવરાત્રિનો માહોલ કંઈક અલગ જ હશે એવું આપણે માનીએ. બિલકુલ. ખાસ આપ કચ્છથી પધારો છો. જી જી. જામનગર પધારો છો. જી. તો અમારા જામનગરના કલા રસિકો જે ખેલૈયાઓ છે, જે જામનગરની નવરાત્રી સાથે અમારી સાથે જે કોઈ સંકળાવાના છે, જી જી, તમારા તરફથી એમને કંઈ અમે મેસેજ આપી શકીએ? પહેલી વાત તો એ ચોખવટ કરી દઉં, જામનગર આદિશક્તિ નવરાત્રી આ વખતે એવું બધું અમારી તરફથી, અમારી ટીમ તરફથી એવા પ્રયાસ હશે કે ઓલ ઓવર ગુજરાતમાં નહીં પણ ભારતમાં જ્યાં જ્યાં નવરાત્રી થતી હોય વલ્ગર ગીત મૂકીને જે આનંદ કરાવતા હશે એને એ આનંદ અહીંયા આદિશક્તિમાં થવાનો છે. એવું નથી કે આપણે સંસ્કૃતિ સર જે લોકગીતો એ જ છે, બધાએ આવશે અહીંયા, જે આપણે મર્યાદા અનુસાર જે શોભે એ રીતના બધાએ આવશે, જુવા વર્ગને આકર્ષે. એ હું કઈ આ ભજન કે લોકગીતને કઈ કોઈની ભાવના ભેગું કરવાની મારી ઈચ્છા નથી, બધાને આનંદ કરાવશું, બોલાવશું. એટલે એ મેસેજ કરું છું કે તમે આદ્યશક્તિ નવરાત્રીમાં આવજો, કારણ કે બેન દીકરી અહીંયા મર્યાદાથી રમી શકે એ ટાઈપનું અહીંયા આયોજન છે, અને અમે પણ અમારી ટીમ ખાસ કચ્છથી આવે છે એને એકવાર તમે માણજો, બહુ આનંદ આવશે. અને અમારી મહેનત પણ, તમે પહેલી વાર હું જામનગરમાં આવી રહ્યો છું એટલે ખૂબ મહેનત કરીશ, નવા નવા ગીતો તમને સંભળાવીશ, આપણી ગુજરાતમાં ગવાય છે એ તો સંભળાવીશ, કચ્છની સિંધમાં ગવાય છે એ પણ તમને હું સંભળાવીશ. એટલે આ વખતે નવરાત્રી ખાસ છે, જામનગર ખાસ છે, અને આ માણવા જેવી એક નવરાત્રી કે જ્યાં તમને આ બધી વસ્તુનો સમન્વય મળશે. બિલકુલ. અને સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને સારા મજાના લોકગીતો જે આપણી સમક્ષ રજૂ થવાના છે, અને વિશાલભાઈ કે એમની ટીમ જે અત્યારે આપણા બધા આદિશક્તિ નવરાત્રિના જે કોઈ પણ કલાકારો છે, બધા કલાકારો અત્યારે પોતપોતાના કાર્યમાં લાગી ચૂક્યા છે, અને ત્યારે આપણે સૌ અત્યારે જે નવરાત્રિની તૈયારી કરીએ છીએ, ખાસ વિશાલભાઈ તમને જણાવું કે આ એક એવું માધ્યમ છે, એવા દિગ્ગજ કલાકારોનો સમૂહ આદિશક્તિ નવરાત્રિ મહોત્સવના સ્ટેજ પર હોય છે, કે જ્યાં હંમેશા કે કદાચ રિધમ પ્લે થતી હોય કે કોઈ મ્યુઝિક કંઈ પણ પ્લે થતું હોય કે કોઈ સિંગર કોઈ પણ ગીતો ગાતા હોય ત્યારે એક ટીમવર્ક હંમેશા પ્રેઝન્ટ થતું હોય છે, અને આ ટીમવર્કને કારણે હંમેશા સારામાં સારું કોઈ પણ મોડ્યુલ તૈયાર થતું હોય. તો અત્યારે જે રીતે આયોજકો એની પોતાની ટીમને લઈને આયોજનને સફળ બનાવવા માટે આપ લોકો માટે જે તૈયારી કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, એ પ્રમાણે આપણા કલાકારો અત્યારે પોતાની મહેનત કરી રહ્યા છે, અને ફરી એકવાર આપણે વિશાલભાઈને ખૂબ ખૂબ આભારી છીએ કે જેઓ આપણા માટે આટલો સમય ફાળવી અને આપણી સાથે અત્યારે આટલા સરસ મજાના બધા લોકગીતો શેર કરી રહ્યા છે. અને ઓફકોર્સ જે વ્યક્તિ અત્યારે આટલા સરસ કાર્ડ ખોલે છે તો નવરાત્રિમાં તો શું કરશે એ જ હવે તો વિચારવું રહ્યું આપણા બધા માટે. વિશાલભાઈ ફરી એકવાર રિક્વેસ્ટ કરું કે કંઈ એવું કંઈ દોહા છંદ કંઈ અમને એકવાર સંભળાવો. જી બિલકુલ. તમને હું હેરાન કરતો રહીશ, કારણ કે એક આનંદની વાત એ છે કે તમારા કંઠે અમને સાંભળવાની મજા આવે છે, અને એવું થાય કે ભાઈ કાર્યક્રમ અત્યારે શરૂ કરી દઈએ, પણ સમયની ઘણી બધી મર્યાદા હોય. સંગીત સાથે કોઈ પણ મને હેરાન કરે એ મને ખૂબ ગમે, કારણ કે અમારો વિષય છે. અમે કરતા રહીશું. હેરાન કરજો. એક ભગવાન કાળિયા ઠાકરનું એક ગીત તમને સંભળાવું. કાળિયા ઠાકર તો આમ કહેવાય કે જામનગરના આંગણે, એટલે કે આપણા દ્વારકાધીશ જે આપણા જામનગરથી ખૂબ જ નજીક છે, અને કાળિયા ઠાકરનું તમે કંઈક સંભળાવશો તો અમારા ખેલૈયાઓને એનો આનંદ અનેરો આવશે, તો એનું કંઈ થઈ જાય. જી બિલકુલ. હે મારી શેરીએ થી કાન કુંવર આવતાર લો, મુખે થી મોરલી વગાડતાર લો, હે હું તો જબકી ને જોવાની શરીર લો, ઓઢ્યાના અંબર વિશરીર લો, હે હું તો જમવા બેસું ને જીવન હાભરે લો, મુખે થિયા કોરિયું નજૂત રે લો, એ મારી શેરીએ થી કાન કુંવર આવતાર લો, મુખે થી મોરલી વગાડતા. જય જય મુરલીધર બાપ, જય દ્વારકાધીશ. ખરેખર જમાવટ થઈ ગઈ, આનંદની વાત છે, અને આમાં જે કંઈ પણ આપણે લોકો સાંભળશું સાંભળતા જ રહેશું અને આનંદ અનેરો આવશે. ફરી એકવાર અમારા મિત્રો જેઓ અત્યારે અમને લાઈવ જોઈ રહ્યા છે, ફરી એકવાર આપ સૌને રિક્વેસ્ટ કરું કે જે આપ લાઈવ જોઈ રહ્યા છો સતત શેર કરતા રહેજો, આપણા મિત્રોને જેટલા મિત્રો આપણી સાથે સંકળાયેલા છે એ બધાને
આપ ઇન્વાઇટ કરજો, કારણ કે આદ્યશક્તિ નવરાત્રી મહોત્સવ આ વખતે ઘણું બધું નવું લઈને આવી રહ્યું છે, અને ખાસ આપ સૌનો હંમેશા અમને સપોર્ટ મળતો રહ્યો છે. આવીને આવી રીતે સપોર્ટ અમને મળતો રહે, આ નવરાત્રીમાં પણ અમે તમારા સહકારની આશા રાખીએ છીએ. ઘણી બધી વાતો આપણે વિશાલભાઈ જોડે કરી અત્યારે, પણ જેમણે વાત કરી કે સ્કૂલ ટાઈમથી જ તમે સિંગિંગ ક્ષેત્રે એટલે કે ગાયક ક્ષેત્રે તમે આગળ વધતા હતા, ગાયકી તમારી એવી હતી કે તમારા મિત્રો તમને એવું કહેતા હતા કે કંઈક ગાઓ તમે, પણ તમારા કોઈ ગુરુ કે જેમનામાંથી તમને પ્રેરણા મળી, જેમનામાંથી તમે કંઈ શીખ્યા, એક હોય આપણે કહીએ ને કે હીરો જેમ ઘસાય એમ હીરો બનતો જાય, તો આ તમારા ગુરુ કોણ? દસમાંથી બારમાં ધોરણમાં હું માંડવીની બાજુમાં રાજરા ટેકરી છે, અચ્છા, ત્યાં પરમ પૂજ્ય અર્જુનનાથજી બાપુ એને હું ગુરુ માનું છું ને, બે વર્ષ ત્યાં હું એ જગ્યા ઉપર રહ્યો છું. ત્યાંનો એવો સંગીતમય અને ભક્તિમય વાતાવરણ, ગુજરાતના બધા ટોપ કલાકાર ત્યાં આવી ગયા છે. રાજરા ટેકરી એટલે એક ભજનનો મોટો સ્ટેજ કહેવાય કચ્છની અંદર, એટલે ત્યાંથી મને પ્રેરણા મળી અને પૂજ્ય અર્જુનનાથ બાપુના એના આશીર્વાદથી મને કંઈક ત્યાંથી જાણવા જેવું મળ્યું. અને પછી આ લાઈનમાં તો કચ્છમાં હરિભાઈ ગઢવી, કુંનસિંહ ગઢવી પર્સનલી મને બહુ સપોર્ટ કર્યો, નાના મોટા સ્ટેજ આપતા ગયા, પછી મારી મહેનત પ્રમાણે હું અહીંયા સુધી આગળ વધતા રહ્યો. પણ આ તમારી આ જે આખી કરિયર છે, જે તમારી જર્ની છે, એમાં કોઈ એવી યાદગાર પળો છે? નો ડાઉટ, જે તમે વાત કરી કે ભાઈ મારો પહેલો પ્રોગ્રામ અને પહેલો મહેનતાણું આ હતું, એ તો લાઈફ ટાઈમ તમને યાદ રહેવાનું. જી જી. બધાએ રાહ જોઈ બેઠા હોય કે મારી કે ક્યાં આવે છે, મારી એ રીતની એન્ટ્રી કરી હતી વચમાંથી. 25,000 ઓડિયન્સ વચ્ચે મારા એકલાની એન્ટ્રી થાય એટલે અંદરથી મને બહુ આનંદ થયો. ત્યારે મને ખબર પડી કે ના, ખરેખર ચાક વર્ગ છે અને સાચું ગાઈએ તો એ સાંભળે છે, સાંભળે. એટલે પણ કચ્છ તો મને ખબર છે ત્યાં સુધી એક એવો પ્રદેશ છે કે જે કલાના સાચા પરખ જે કોઈ કઈ એ લોકોની એમાં છે, અને સાચા પારકુઓ ત્યાં છે કે કદાચ કલા છે, કલાકાર છે, કોઈ પણ ભૂલો થતી હોય, ક્ષતિઓ રહેતી હોય, પણ એ લોકોની જ્યારે એક સૂઝ છે કે તમારી કોઈ પણ ભૂલ કદાચ થતી હોય તો એ લોકોની તરત ત્યાં નજર પહોંચતી હશે. જી, એનું તમને ઉદાહરણ આપું. હું કદાચ ઘરમાં રિયાઝ કરતો હોઉં ને, હાર્મોનિયમ ઉપર બેઠો હોઉં તો મારા હિસાબે ગાતો હોઉં, તો કાંઈક પણ વારી ફેરી થઈ જાય ને, એટલે મારાથી પહેલા મારા બાપુજીને ખબર પડી જાય કે એ આમ નહીં ને અહીંયા આમ આવે, એટલે એ ગાયને સંભળાવે મને આમ નહીં ને આમ. એટલે તમારા ઘરથી જ તમને આ વસ્તુની પ્રેરણા સૌથી વધારે મળે છે. અને કચ્છનો એવો ઓડિયન્સ પણ એવો છે કે ખબર પડી જાય, ભલે આમ જાહેરમાં કહેતા ન હોય પણ બીજા દિવસે વાતો થતી હોય કે અહીંયા આમ થયું, અહીંયા એના નોલેજમાં હોય, એના નોલેજમાં હોય. જી જી જી. કચ્છની પ્રજામાં એ સમજ કરી. બરાબર. સંગીતની. અને ખાસ વિશાલભાઈ, તમે જે કંઈ પણ અત્યારે આ સ્ટેજ પર છો, આપણે જે વાત કરી કે 25,000નું ઓડિયન્સ હતું અને એની વચ્ચેથી એક તમારી એન્ટ્રી થતી હોય તો ધેટ્સ એન અચીવમેન્ટ, નો ડાઉટ અબાઉટ ઇટ. પણ આ અચીવમેન્ટ સુધી પહોંચવા માટે હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કલાકારે સંઘર્ષમય યાત્રામાંથી જ પસાર થવું પડતું હોય. બિલકુલ બિલકુલ. એ કદાચ આપ હો કે બોલિવૂડના કોઈ કલાકારો હોય, જી જી, તો આપને કોઈ એવો સંઘર્ષનો સામનો ક્યારે કરવો પડ્યો છે? કે ઘણો બધો, એમાં તો ઘણા કિસ્સા છે. એમાંથી તમે એક કહું કે પહેલાં તો ન હતું મારા કને ફોર વ્હીલ. જી. એટલે પ્રોગ્રામ હંમેશા રાતના જ હોય, ફૂલ નાઇટ પ્રોગ્રામ હોય. અને મારી, હું તમને કહું કે ઘરનો ગુજરાન ચલાવવા માટે મુંદ્રા પોર્ટમાં અદાણીમાં હું જોબ કરતો. ઓકે. 2011માં 11-12 એટલે 2 વર્ષ જોબ કરતો. એ જોબ દરમિયાન રાતના પ્રોગ્રામ કરું હું, એટલે ગાડી ભાડે જાઉં, અથવા તો હું એવા બેંજાવાળા કે વગાડવાળા એવા રાખતો જેના કરીને ફોર વ્હીલ હોય તો એના ભેગો હું જઈ શકું, એની સાથે જઈ શકું. એની સાથે મને ખ્યાલ છે કે કચ્છમાં તમને ટ્રાન્સપોર્ટેશન કનેક્શન કંઈ બસનું કે બીજું ત્રીજું સુવિધાઓ બહુ ઓછી મળે જ નહીં, રાતના બહુ ઓછો હોય, એટલે હું એવા વગાડવાને રાખતો જેના કરીને ફોર વ્હીલ હોય એના એના ભેગો બેસી, એટલે એને પ્રોગ્રામ આપતો, એને ડીઝલ ભરાવી દો, એની ગાડીમાં હું જાતો અને એની સાથે તમે પ્રોગ્રામ. હા. અને ઘણા વખતે એવું થઈ જાય કે સંજોગ અનુસાર ફોર વ્હીલ ન પણ મળે, એટલે આમ તેમ જોતા જોતી મહેનત કરી ભાડે ને લઈ જતો, એટલે ઘણી વખતે એવું થયું છે કે મારા પેમેન્ટ કરતા પણ એનો ભાડો વધી ગયો. પણ કાર્યક્રમો કર્યા છે એવું બન્યું. આ એક ડેડિકેશન છે
કે જે આપણે કહીએ ને કે ખોટ ખાઈને પણ ધંધો કરવો પડે, અને એ ધંધો કર્યો છે ત્યારે વિશાલભાઈ આ સ્ટેજ પર છે. અને ખાસ આ સંઘર્ષની સાથે સાથે કોઈ એ સંઘર્ષ બાદના તમારા એવા કોઈ સંસ્મરણો કે જે ઓલું કહીએ ને કે આપણે વાવવામાં ઘણી બધી તકલીફો છે, લણવાનો આનંદ કંઈક અનેરો છે, તો આપ અત્યારે લણી રહ્યા છો, પણ આમાં તમને સૌથી વધારે આનંદ કઈ વાતનો છે, કઈ ખુશી છે તમને? મને એ ખુશી છે કે હું જે રીતે મારી સંગીતની યાત્રા આગળ વધી રહી છે, તમને પહેલા વાત કરી કે આપણે સંસ્કૃતિ સભર ગીતો અને આપણા પરંપરા મુજબ ભજન આપણે શોભે એવા હું સંસ્કૃતિનો જતન કરીને ચાલુ છું, છતાંય મને પબ્લિક સ્વીકારે છે, મારા ફોલોઅર્સ મને સ્વીકારે છે અને આજની યુવા પેઢી મને બહુ ચાહે છે, તો એટલે એ કદાચ ચાર એવા ગીત સાંભળે મારા મોઢેથી કે ફિલ્મી હોય કે ડાયરામાં બધા આપણે લઈએ, ગીત કોઈ ખરાબ હોતું નથી, બરાબર, આપણી વિચારધારા જોઈએ છે, આપણે ભગવાનને સાક્ષી રાખીને કરીએ તો એ પ્રમાણે આપણી વિચારધારા થાય, એટલે એ ચાર ગીત ઓલા સાંભળવા માટે 25 ગીત આખી રાતમાં ભજન સાંભળી જાય છે, સારા સાંભળી જાય છે, ખરી વાત છે, એટલે એ ટાઈપનો મારો પ્રયત્ન છે, એ પબ્લિક સ્વીકારે છે, એટલે એ વાતમાં મને આનંદ થાય છે કે પબ્લિકની આ સ્વીકૃતિ તમને મળે છે. જી જી. અને પબ્લિકની વાત કરીએ તો તમારો એક વિડીયો મેં પણ જોયેલો છે, યુટ્યુબ પર બહુ સારી રીતે વાયરલ થયો હતો. જી જી. તો એ એ વિડીયો આઈ થિંક તમે કોઈ પબ્લિક ઇવેન્ટમાં હતા, પણ કોઈ એક ફંક્શનમાં તમે હતા ને, તમે એક ગીત ગાયેલું ને એ વાયરલ થઈ ગયું હતું, તો એ વિડીયો. જી બિલકુલ, એક નાની એક 30 થી 40 સેકન્ડની કંઈક એવો વિડીયો હતો, એના શબ્દો તમને હું સંભળાવું, ઉત્તર ગુજરાતી ટોન છે. અચ્છા. એ કોઈનો સમય આવે રે, કોઈનો દિવસ આવે રે, એ કોઈનો દી આવે રે, કોઈનો ટાઈમ આવે રે, એ મારી મોગલ પૂજે એનો જમાનો આવે રે, મા મોગલ પૂજે એનો જમાનો આવે રે, એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે, કોઈની ઘડી આવે રે, કોઈનો ડસકો આવે રે. આ ગીત મારું ખૂબ વાયરલ થયું હતું સોશિયલ મીડિયા ઉપર, પણ ખરેખર બહુ સરસ એવું ગીત હતું, અને એની મજા એવી છે કે ઘણા બધા તમારા લેક્સમાં બધા ફોલોઅર્સ એની અંદર હતા કે જેણે તમને એ વિડીયો તરફથી ઘણા બધા તમને એપ્રિશિએટ કર્યા હતા. તો આવા જ ઘણા બધા તમે વિડીયો યુટ્યુબ પર મૂકેલા છે, અને અમે લોકોએ જોયું છે કે તમારા ફેન ફોલોઅર્સ યુટ્યુબ, ઇન્સ્ટા અને એફબી પર ઘણા બધા છે, ખાસ વિશાલભાઈ કે જેઓ પોતે એક પોતાની સારામાં સારી રીતે વિડીયો ચેનલ ચલાવે છે અને એમના ઘણા બધા વિડીયોઝ એમણે મૂકેલા છે, તો આ બધા ફેન ફોલોઅર્સ માટે તમારો કંઈ મેસેજ? મને ખૂબ ચાહે છે મારી ફેન ફોલોઈંગ છે તો જ મારો કંઈ અસ્તિત્વ છે, કારણ કે લોકો થકી જ કલાકાર છે, અને અમે જેમ રમાડશું એમ રમશે આ જુવા પેઢીને, અમે જે રીતના ગીત ગાશું, ચીલો પાડશું, એ એની પછીની પેઢી ઈજ, એટલે હું તો ઈજ જતન કરું છું કે સંસ્કૃતિને ક્યાં આંચ ના આવે એ પ્રમાણે ગીત. અને મારી યુટ્યુબ ચેનલને તમે લાઇક કરજો, અને મારા બધા ફ્રેન્ડને હું એક રિક્વેસ્ટ કરું છું કે આ વખતે મારી નવરાત્રી આદિશક્તિ જામનગરમાં છે, તો એ વ્યાપસી ઇવેન્ટના પેજ ઉપરથી પણ લાઈવ આવશે, એટલે એને નિહાળજો. મારા બધા ચાહક વર્ગ, 10-10 દિવસ હું નવરાત્રિ આદિશક્તિ જામનગરમાં છું, તો એ એક તમારા માટે કદાચ નવા સમાચાર હશે. તો મારા બધા દર્શક મિત્રોને વિનંતી કે હું જામનગર છું નવરાત્રિ દરમિયાન, 10-10 દિવસ તમે નિહાળજો, શક્ય હોય તો અહીંયા આવજો, કારણ કે અહીંયા અમે બહુ આનંદ કરવાના છીએ. અને જામનગર હંમેશા દરેકને આવકારતું હોય છે, તો જે કોઈ પણ વિશાલભાઈના મિત્રો છે કારણ કે હું ડાયરાના પ્રોગ્રામ જામનગરમાં ઘણી વખત કરી ગયો છું, કચ્છી ભાનુશાલી સમાજ જામનગરમાં ઘણો બધો છે, એટલે ઈ એમ કહેતા હોય કે નવરાત્રી દરમિયાન અમે કચ્છમાં અમારા ગામડે દર વખતે જઈએ, પણ આ વખતે તમે અહીંયા આવ્યા છો તો અમને એમ લાગે છે કે કચ્છ અહીંયા છે, કચ્છ અમારા જામનગરમાં છે. એના માટે તમને કહું તો કચડો ખેલે ખલક મે જી મહાસાગર મે મચ, જીતે જીતે મુજો એકડો કચ્છી વસે ઉતે લગો પીવે ડિયાંડી કચ્છ, ગમે ને દુનિયાના કોઈ પણ ખૂણે એક કચ્છી વસતો હોય ને તો આખું કચ્છ છે એવું આપણને ભાસ થાય. એટલે આ લોકો મને ફોનથી કહેતા હોય કે અમે 10-10 દિવસ અહીંયા આવવાના છીએ, તો એ બધાને હું કહું છું કે તમે આવજો અને ખૂબ ભેગા મળીને આપણે માના નવલા નોરતા ઉજવશું, સાથે મળીને માની આરાધના કરશું કે જેથી કરીને
માના આશીર્વાદ આપણે સૌ મેળવી શકીએ. વિશાલભાઈ, મને ખાસ તમારા કોઈ એવા જે કોઈ ફેવરિટ આર્ટિસ્ટ હોય કે જેના વિશે તમે મને કહી શકો, જે તમને પસંદ હોય. જી જી. તો આમ તો મને સંગીતની જ્યાં સુધી સમજ આવી છે ત્યાં સુધી નારાયણ બાપુ અને નારાયણ સ્વામીને ખૂબ જ સાંભળ્યો છે અને હજી પણ એને હું ફોલો કરું છું, કારણ કે એ અમારા ગામના માંડવી વિસ્તારના બરાબર છે, ત્યાં જ રહેતા આવી. એટલે નારાયણ બાપુ મારા ભજનોમાં તો નારાયણ બાપુ ખરા જ. હેમુ ગઢવી, જે આપણે લોકગીત શું છે એ આપણે શીખવાનું, એનું મૂળ કહી શકીએ, મૂળ, હા, લોકગીતનું મૂળ કહી શકીએ. અને હજી પણ હેમુ ગઢવીના અત્યારે પણ ખૂબ પ્રચલિત છે, જેવી તરીકે મારી શેરીએથી કાનકુંવરી, એ બધા હેમુ ગઢવીના એમની રચના છે. બરાબર. એટલે હેમુ ગઢવીને હું ખૂબ સાંભળું. અને અત્યારની બધા તો આપણે અપડેટ રહેવું પડે ભાઈ, ખરી વાત છે. બધા નવા નવા ગીત આવે તો હું તો બધાને સાંભળું. બરાબર. મારો કટોરો ખુલ્લો જ રાખું છું. બરાબર છે. કારણ કે ક્યાંથી કંઈક મળી જાય. એટલે કીર્તિનાન ગઢવીને પણ હું ફોલો કરું છું. નાન બાપુ, કીર્તિનાન ગઢવી અને નાનો ડેરો મારા ફેવરિટ સિંગર છે. જી. તો આમાંથી કોઈ પણ કે કોઈ તમને ફેવરિટ સિંગર છે, કોઈ તમારા છે જે પોતે સતત ગાતા હોય? જી બિલકુલ. એવું કંઈ સંભળાવી શકો? હું કચ્છી એક તમને ટુકડો આપીશ આમાં. જી જી. કારણ કે જામનગર માટે નવો થશે, આનંદ આવશે અમને, અને હું નવે નવું જ આનંદ કરાવીશ તમને. સારંગ રાગ છે કચ્છીમાં, વરસાદ, હા હા, વરસાદ માટેનું આ ગીત છે. ઓ એ ના વો અજની ઉત્તર પાડ મેં તાણે કઈ તવાર, હારી હરો સંભાર્યા સે સર્યા થયા શણગાર, હો વસ મુજા યાર આણે તું વેશ કરે ગિન વસણ જા, વેશ કરે ગિન વસણ જા. વરસાદ આવે એટલે આપણે બધા રાજી, આપણે બધા ખેડૂ માંડું. એટલે વરસાદ આવે એટલે એમાં એમ થાય છે કે બધા ખેડૂ પોતાની તૈયારી કરે કે બધાના સંજ બધા સાંજી લે, કારણ કે વરસાદ આવે છે. એના માટે કચ્છી એક તમને મૂકડો આપું. અને અચો પખી યાર પરદેશી તો કે સી નહીં એ સામલાયા, અચ પખી યાર પરદેશી તો કે સી નહીં એ સામલાયા, સીને સામલાયા મુજા મેહુલિયા, સીને સામલાયા તો કે હાલ અંદર જો બધાયા, અને અચોરે પખી યાર પરદેશી તો કે સીને સામલાયા. તું કદાચ આવતો હોય ને તો તને સીને સા અંદરનો હાલ બતાવું, હાલ બતાવું, એવા કંઈક આ શબ્દ કરે છે. અમારો શું હાલ છે આ સિંધી. ખરેખર વિશાલભાઈ, આપની સાથે જ્યાં થોડો સમય પસાર કર્યો આનંદની વાત છે, અને મારા માટે ગર્વની વાત છે કે આપની સાથે આખી નવરાત્રી હું શેર કરવાનો છું. વાયપીસી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન પ્રાઇવેટ લિમિટેડ તરફથી જ્યારે નવરાત્રીની સંપૂર્ણ તૈયારી થવા જઈ રહી છે, આદ્યશક્તિ નવરાત્રી મહોત્સવ 2019 આપ સૌની અતોતપૂર્વક રાહ જોઈ રહ્યું છે. ફરી એકવાર આપ સૌને રિક્વેસ્ટ કરું કે આપ સૌ જે કોઈ અમને લાઈવ નિહાળી રહ્યા છો, બધા મિત્રોને ઇન્વાઇટ કરો, બધે શેર કરો. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર, વોટ્સએપ ઉપર, જ્યાં ક્યાંય પણ તમે અમને ફોલો કરી શકો છો આપ કરો, અને અમારી સાથે આ નવરાત્રિને માણવા માટે ઝડપથી અમારી સાથે પધારો. જામનગરમાં દિગ્ગજ કલાકારોનો સમૂહ આપ સૌની રાહ જોઈ રહ્યો છે. થેન્ક યુ વેરી મચ. થેન્ક્સ. ધન્યવાદ.